મોર્નિંગ ટુ ઓલ મિત્રો, આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટ અંતર્ગત ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ ડિફરન્ટ વ્હીકલ સિસ્ટમમાં કુલિંગ સિસ્ટમની વિશે કરવા જઈ રહ્યા છે. સર્વિસિંગ ઓફ કુલિંગ સિસ્ટમમાં સર્વિસિંગ ઓફ ધ રેડિએટર એન્ડ વોટર જેકેટ, એટલે કે વોટર જેકેટ અને રેડિએટરની સર્વિસિંગ વિશેની ચર્ચા આજના લેક્ચરમાં આપણે કરીશું. Cooling system is the one of the important system in water cooled engine. જે એન્જિનની અંદર આપણે વોટર કુલિંગ સિસ્ટમ ઉપયોગ કરવામાં આવી રહ્યો હોય છે, તો તેની માટે આ કુલિંગ સિસ્ટમ જે છે તે ખૂબ જ મહત્વની એક સિસ્ટમ તરીકે ભાગ ભજવતી હોય છે. Generally, the forced circulation system is employed in majority water cooled engine where the water coolant is circulated through the system using the pump. સામાન્ય રીતે જે વોટર કુલિંગ ટાઈપના જે એન્જિન છે તો તેની અંદર ફોર્સ સર્ક્યુલેશન ટાઈપ કુલિંગ સિસ્ટમનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, અથવા તો ફોર્સ સર્ક્યુલેશન સિસ્ટમ જે છે તે તેમાં લાગુ કરવામાં આવતી હોય છે. જનરલી આપણે જે કુલિંગ સિસ્ટમ છે તે બે રીતની છે. એક થર્મોસિફોન ટાઈપ કે જેની અંદર વોટર ડેન્સિટીના આધારે કુલિંગ થતું હોય છે, અને બીજા નંબરની અંદર આવે છે ફોર્સ ટાઈપ. તો ફોર્સ ટાઈપની સિસ્ટમ જે છે, ફોર્સ ટાઈપ વોટર સર્ક્યુલેશન સિસ્ટમ, એ મુખ્યત્વે આ જ સિસ્ટમ બધા જ વોટર કુલ્ડ એન્જિનની અંદર સામાન્ય રીતે જોવા મળે છે, કે જેની અંદર પાણી, વોટર અથવા તો કુલન્ટ આ બંનેમાંથી એક જે યુઝ કરવામાં આવતું હોય તો તેનું સર્ક્યુલેશન જે છે તે પંપની મદદથી થતું હોય છે. The coolant water or coolant circulation cycle in actual engine as shown in figure. હવે એકચ્યુઅલ એન્જિનની અંદર કઈ રીતે પાણીનું અથવા તો કુલન્ટનું સર્ક્યુલેશન, વોટર અથવા તો કુલન્ટનું સર્ક્યુલેશન થાય છે તે નેક્સ્ટ સ્લાઇડની અંદર દર્શાવવામાં આવેલું છે. સર્ક્યુલેશન ઓફ ધ વોટર એન્ડ કુલન્ટ, એન્જિન બ્લોક એન્ડ સિલિન્ડર હેડ. સૌથી પહેલા હવે આપણે એક તરફથી ચાલુ કરીએ તો કુલન્ટ ફિલ્ટર. કુલન્ટ જે છે, આપણે જે ફ્યુઅલ ફિલ્ટર સિસ્ટમ કુલિંગ વોટરની સિસ્ટમ છે, તો તેની અંદર પણ કુલિંગ માટેનું ફિલ્ટર રાખવામાં આવેલું હોય છે, કે જેનામાંથી આપણે જે કુલિંગ સિસ્ટમની અંદર તેની ફિન્સ અથવા તો સિલિન્ડર બ્લોક અથવા સિલિન્ડર હેડ અથવા તો જે આખી સપ્લાય સિસ્ટમ જે છે તેની અંદર જો કોઈ પણ પ્રકારની ઇમ્પ્યુરિટી વચમાં આવતી હોય અને તે કુલન્ટ સાથે ભળી જતી હોય તો તેને પરિણામે જે કુલિંગના પાથ જે છે તે બ્લોક થવાની સંભાવના રહેતી હોય છે. આથી સૌથી પહેલા આપણે કુલન્ટને ફિલ્ટર કરવામાં આવતું હોય છે. નેક્સ્ટ આવે છે ક્રેન્કેસ ઓર ઓઇલ કુલર, અને ત્યાંથી તે ક્રેન્કેસમાંથી અથવા તો ઓઇલ કુલરની મદદથી તે અંદર દાખલ થાય છે. વોટર ઇન રેડિએટર વાયર થર્મોસ્ટેટ. હવે પાણી, વોટર જે છે તે રેડિએટરની અંદર દાખલ થતા પહેલા તે થર્મોસ્ટેટમાંથી પણ ફ્લો થતું હોય છે. નેક્સ્ટ આવે છે એન્જિન બ્લોક એન્ડ સિલિન્ડર હેડ. નેક્સ્ટ જે છે તેની અંદર આવે છે ત્યારબાદ વોટર પંપ. એટલે કે આપણે જે કુલિંગ સિસ્ટમ જે છે તે સામાન્ય રીતે જોવા જઈએ તો પાણીનું જે સર્ક્યુલેશન અથવા વોટર અથવા કુલન્ટનું સર્ક્યુલેશન જે છે તે રેડિએટરની અપર ટેન્કમાંથી ફિન્સમાં જઈ અને લોઅર ટેન્કમાં દાખલ થાય છે. ત્યારબાદ વોટર પંપની અંદર તે પ્રેશરાઇઝ થાય છે, અને ત્યાંથી પ્રેશરાઇઝ થયેલું કુલન્ટ જે છે તે સિલિન્ડર બ્લોકના અંદર દાખલ થતું હોય છે. હવે સિલિન્ડર બ્લોકમાંથી તે સર્ક્યુલેટ થઈ સિલિન્ડર હેડની અંદર દાખલ થાય છે. સિલિન્ડર હેડની તરફ કુલન્ટ માટે થર્મોસ્ટેટ વાલ્વ આપણે માઉન્ટ કરવામાં આવેલો હોય છે, કે જે એક નિશ્ચિત ટાઈમ ઇન્ટરવલ અથવા તો જે કે એનો ટેમ્પરેચર ઇન્ટરવલ જે આપણે સેટ કરેલો હોય છે, કે જે મુખ્યત્વે 72 ટુ 80 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન ઉપર ઓપરેટ થતો હોય છે. એટલે કે જ્યાં સુધી આ ટેમ્પરેચર તે ના પહોંચે ત્યાં સુધી તે ક્લોઝ પોઝિશનમાં હોય છે. હવે જેવો તે 72 થી 80 ટેમ્પરેચરની નજીક પહોંચે એટલે તે ઓપરેટ થાય છે, અને ત્યાંથી પાછો કુલન્ટ જે હીટેડ થયેલું કુલન્ટ જે છે તે ફરી પાછું રેડિએટરની અંદર દાખલ થાય છે. અને આ રીતે આખી સાયકલનો સિસ્ટમ ફ્લો જે છે, વોટર ફ્લો અથવા તો કુલન્ટનો ફ્લો તે થતો રહેતો હોય છે. નેક્સ્ટ આવે છે સર્વિસિંગ ઓફ ધ રેડિએટર ઇન્ક્લુડ ધીસ ટુ પ્રોસેસ. હવે રેડિએટરની અંદર સર્વિસિંગ જે છે તો તેના માટેની બે પ્રોસેસ જે છે તે જોઈએ. ફર્સ્ટ વન ઇઝ બેક ફ્લશ ધ રેડિએટર. આને બેક ફ્લશ અથવા તો રિવર્સ ફ્લશિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓવરહીટિંગ પ્રોબ્લેમ મે કોઝ ધ ડિપોઝિટ એન્ડ રિસ્ટ્રિક્ટ ધ કુલન્ટ ફ્લો. જ્યારે આપણે એન્જિન ઓવરહીટ થતું હોય તો તેના માટેના કિસ્સામાં અંદર જો દાખલ જોવા જઈએ
તો જ્યાં કુલન્ટનો ફ્લો થતો હોય તો તે ભાગની અંદર કોઈ પણ પ્રકારની ઇમ્પ્યોરિટી જમા થઈ ગઈ હોય તો બ્લોક થઈ ગયા હોય તો આના પરિણામે એન્જિન જે છે તેનું કુલિંગ જે છે તે યોગ્ય પ્રમાણમાં થતું હોતું નથી. This can often be loosened by the back flushing the radiator. એટલે કે આ પ્રકારની પ્રોસેસ આ પ્રકારની જે ખામી છે તો તેને દૂર કરવા માટે આપણે રેડિએટરની અંદર રિવર્સ ફ્લશિંગ અથવા તો બેક ફ્લશિંગ પ્રોસેસ જે છે તે કરવામાં આવતી હોય છે. પ્રોસિજર ફોર ધ બેક ફ્લશિંગ ધ રેડિએટર ઇઝ એઝ ફોલો. હવે જ્યારે આપણે કોઈ પણ રેડિએટરની અંદર રિવર્સ ફ્લશિંગ અથવા તો બેક ફ્લશિંગ કરવાનું હોય તો તે વખતે કઈ રીતે તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસિજર છે તે હવે જોઈએ. બેક ફ્લશિંગ a radiator required the use of special gun that mixes with the air and water. આ પ્રકારના રિવર્સ ફ્લશિંગ સિસ્ટમની અંદર રેડિએટરની અંદર તેનો ઉપયોગ કરવો હોય તો તેના માટે એક સ્પેશિયલ ગનનો ઉપયોગ થાય છે કે જેની અંદર વોટર અને એરનું મિક્સર છે તે કરવામાં આવતું હોય છે. લો પ્રેશર એર ઇઝ યુઝ ટુ પ્રિવેન્ટ ધ કુલિંગ સિસ્ટમ ડેમેજ. અહીં આપણે જે એર અને વોટરનું મિક્સર છે તો તેની અંદર એર જે છે તે લો પ્રેશર વાળી રાખવામાં આવે છે કે જેથી કુલિંગ સિસ્ટમની અંદર કોઈ પણ પ્રકારનું ડેમેજથી તેને અટકાવી શકાય. ફિગર્સ ઓફ ધ સેટઅપ ઓફ બેક ફ્લશિંગ ધ રેડિએટર. હવે નેક્સ્ટ સ્લાઇડની અંદર આપણને ફિગર દર્શાવવામાં આવેલી છે કે કઈ રીતે રેડિએટરની અંદર રિવર્સ ફ્લશિંગ સિસ્ટમ જે છે તે કરવામાં આવે છે. ડિપોઝિટ વિલ કમ આઉટ ધ ફિલ્ટર ઓપનિંગ એન્ડ આઉટ ઓફ ધ હોઝ કનેક્ટેડ ટુ ધ અપર હોઝ નેક. હવે જો કોઈ પણ સિસ્ટમની અંદર અથવા તો ફિન્સની અંદર કોઈ પણ પ્રકારની ઇમ્પ્યોરિટી જમા થઈ હોય અથવા તો કાંટ કે કચરો કે એવું જમા થયું હોય તો તે ઉપર ટેન્ક જે છે રેડિએટરની તો ત્યાં જે એનો હોઝ કનેક્શન લગાડવામાં આવ્યું હોય છે તો ત્યાંથી તે બહાર નીકળી જાય છે. આ જે સ્લાઇડની અંદર ફિગર દર્શાવવામાં આવેલી છે કે જેની અંદર ફ્લશિંગ ગન તે નીચેથી ઉપર તરફ આપણે જનરલી જે ઓપરેશન જે છે તો તે કઈ રીતે છે તો કે ઉપરથી નીચે તરફ પાણીનો ફ્લો થતો હોય છે અને અહીંથી પાછું અંદર દાખલ થઈને પછી ઉપરથી ફરી પાછું અંદર આવે એટલે આ રીતે આખી સર્ક્યુલેશન સિસ્ટમ થતી હોય છે. હવે રિવર્સ ફ્લો સિસ્ટમની અંદર શું થાય છે કે ફ્લશિંગ ગન હોય છે કે જેની અંદરથી એર અને વોટર આ બંનેનું મિક્સિંગ જે છે તે નીચેના ટેન્ક લોઅર ટેન્કમાંથી એને દાખલ કરવામાં આવે છે અને આ જે લોઅર ટેન્કમાંથી દાખલ કરેલું પ્રેશરાઇઝ જે મિક્સર છે તે ફિન્સ રેડિએટરની ફિન્સમાંથી માંથી ઉપરની તરફ આગળ વધે છે અને ઉપરની તરફથી તે બહાર ફ્લશ થઈને નીકળી જાય છે. ઘણી વખત આ જે રિવર્સ ફ્લશિંગ સિસ્ટમ જે છે તો તેની અંદર કોસ્ટિક સોડા NaOH નો ઉપયોગ પણ કરવામાં આવતો હોય છે કે જેથી જે કોઈ પણ ઇમ્પ્યોરિટી તેની અંદર દાખલ થયેલી હોય તો તેને આપણે નીચેની તરફથી જ્યારે દાખલ કરવામાં આવે છે તો તે પૂરેપૂરી સિસ્ટમને સંપૂર્ણ રીતે સાફ કરે છે અને આ વખતે આ સિસ્ટમનો જ્યારે ઉપયોગ આ પ્રકારની પ્રોસેસ કરી રહ્યા હોય છે તો તે ઓપરેશનના પરફોર્મન્સ દરમિયાન રેડિએટરની જે કેપ હોય છે ટોપ તો તેને આપણે બંધ હંમેશા રાખવી પડતી હોય છે. તો જ્યારે આપણે ફ્લો કરાવીશું તો તે વખતે જે રેડિએટરની ફિન્સની અંદર જે કોઈ પણ કચરો જમા થયેલો હશે તો આ જે કચરો જે ઉપરથી તો એન્ટર થઈ ગયો છે પણ નીચે સુધી પહોંચી શકતો નથી. તો આવા કિસ્સામાં જ્યારે તેને રિવર્સની અંદર ફ્લો કરવામાં આવે છે તો તે વખતે જે કોઈ પણ ઇમ્પ્યોરિટી કચરો કે જે કાંઈ મટીરિયલ જે આવી ગયું છે કોરોઝન વાળી આપણે મેટલ તો તે બધી જ વસ્તુ રિવર્સ ફ્લો સિસ્ટમની અંદરથી જ્યારે આ ઓપરેશન પરફોર્મ કરી રહ્યા હોઈએ છીએ તો તે દરમિયાન તે લોઅર ટેન્કમાંથી આપણે જ્યારે ફ્લો કરાવીએ છીએ વોટર અને એરનો તો તે પ્રેશરાઇઝ કરી અને તેને અપર ટેન્કમાંથી બહારની તરફ ધકેલી દે છે. એટલે આ રીતે આ ઓપરેશનનો ઉપયોગ કરી અને જો રેડિએટરની અંદર કોઈ પણ ઇમ્પ્યોરિટી કે રહેલું હોય તો તે આપણે સરળતાથી દૂર કરી શકતા હોઈએ છીએ. નેક્સ્ટ આવે છે એક્સટીરિયર ક્લીનિંગ ઓફ ધ રેડિએટર. હવે રેડિએટરનું બહારની તરફ કઈ રીતે ક્લીનિંગ કરવામાં આવે છે તો તેના વિશે જોઈએ. Overheating can be result due from the exterior plugging as well as the internal plugging is caused by dirt or insect. હવે ઓવરહીટિંગ જે છે તે સામાન્ય રીતે બે રીતે આપણે નક્કી કરી શકીએ છીએ. તો એક તો કે રેડિએટરની અંદર કોઈ પણ પ્રકારનું બ્લોક ચોકઅપ થઈ ગયું હોય પ્લગિંગ થઈ ગયું હોય તો તેને કારણે થતું હોય છે અથવા તો બહારની જે તેની ફિન્સ વાળી જે સપાટી છે તો તેની ઉપર કઈ ડર્ટ કે ડસ્ટ કે ધૂળ કે એવું કઈ લાગ્યું હોય તો તેને પરિણામે
તે કુલિંગ જે છે તે પૂરતા પ્રમાણમાં કરી શકતું હોતું નથી, કે જેને પરિણામે તે પોતાનું કામ જે છે તે ઓપરેશન જે છે તે એફિશિયન્ટ રીતે થતું નથી. This type of plugging can be seen in the viewing straight through the radiator while a light is held behind the radiator. એટલે આ પ્રકારનું પ્લગિંગ જે છે તેને આપણે જે તેની સીધી રેડિએટરની પાછળની તરફ જ્યારે લાઇટિંગ કરીએ છીએ તો તેની વખતે આપણે તેને જોઈ શકતા હોઈએ છીએ. ઇટ ઇઝ મોસ્ટલી લાઇકલી ટુ અકર ઓન ઓફ રોડ વ્હીકલ. અને આ પ્રકારનું જે ક્લિનિંગ જે છે તે જ્યારે વ્હીકલ ઓફ રોડ કન્ડિશનમાં હોય છે તો તે વખતે સામાન્ય રીતે પરફોર્મ કરવામાં આવતું હોય છે. ધ પ્લગિંગ ધ એક્સટીરિયર ઓફ ધ રેડિએટર કોર કેન યુઝ્યુઅલી બી ક્લીન વિથ ધ વોટર પ્રેશર ફ્રોમ ધ હોઝ. એટલે આ પ્રકારનું જે એક્સટીરિયર પ્લગિંગ થઈ ગયું હોય તો તે વખતે રેડિએટર કોરને સામાન્ય રીતે સાફ કરવા માટે આપણે હોઝની અંદરથી પ્રેશરાઇઝ કરેલા વોટરનો ઉપયોગ કરીને સાફ કરી શકીએ છીએ, સફાઈ કરી શકીએ છીએ. ધ વોટર ઇઝ એટ ધ એન્જિન સાઇડ ઓફ ધ રેડિએટર. અને વોટર જે છે તે રેડિએટરથી એન્જિનની તરફ જાય તે રીતે તેનો ફ્લો કરવાનો હોય છે. એટલે કે જે રેડિએટરની ફિન્સ જે આપણે ઝિગઝેગ ટાઈપ કે કોરોગેટેડ ટાઈપ જે આપણે ફિન્સ જે છે તો તેની અંદર જે પાથ વચ્ચે જે જગ્યા રહેલી હોય છે તો તેની અંદર કોઈ પણ પ્રકારના મટીરિયલ, ડર્ટ હોય, ડસ્ટ હોય, મડ હોય કે કોઈ પણ પ્રકારનું બ્લોકેજ થઈ ગયું હોય તો તેને આપણે દૂર કરવું પડતું હોય છે. ધ વોટર શુડ ફ્રી ફ્રોમ ફ્લો થ્રુ ધ કોર એટ ઓલ ધ લોકેશન. અને આ વખતે જે પાણીનો ફ્લો જે થાય છે તો તે તેની કોરની અંદર જેટલી જગ્યા છે તો તેની અંદર ફ્રી પાસ થઈ જાય છે. ઇફ this does not clean, the radiator should be removed from the vehicle and cleaned by the separating the radiator. અને જો વ્હીકલની અંદર આ રીતે આપણે તેની સફાઈ ના કરી શકતા હોઈએ તો આવા કિસ્સામાં આપણે વ્હીકલની અંદરથી રેડિએટરને બહાર કાઢવું પડે છે, ડિસ્કનેક્ટ કરી અને બહાર કાઢવું પડે છે અને ત્યારબાદ સેપરેટલી તેને સાફ કરવું પડતું હોય છે. The radiator tube or fin may be cleaned by washing them with a suitable hot cleaning solution such as 0.51 of HP radiator cleaner. HP radiator cleaner is supplied by the MS Hindustan Petroleum Corporation. અને આપણે જ્યારે રેડિએટરની અંદર સફાઈ કરી રહ્યા હોઈએ છીએ તો તે વખતે તેની બહારની ટ્યુબ અથવા તો ફિન્સ જે છે તેને પણ સાફ કરવી જરૂરી હોય છે. અને તેને સાફ કરવા માટે તેનું એક સોલ્યુશન આવે છે કે જે 0.51 HP રેડિએટર ક્લીનર તરીકે ઓળખવામાં આવે છે. તો તેની મદદથી તેને ગરમ કરી, પૂરતા પ્રમાણમાં ગરમ કરી અને તેને મદદથી આપણે જે સર્વિસિંગ કરવાની હોય છે રેડિએટરના ફિન્સની, સાફ કરવાનું હોય છે તો તે આપણે કરી શકતા હોઈએ છીએ. નેક્સ્ટ હવે આગળ વધીએ. સર્વિસિંગ ઓફ ધ વોટર જેકેટ. એટલે કે વોટર જેકેટની સર્વિસિંગ કઈ રીતે કરવામાં આવે છે તો તેના વિશે હવે આપણે જોઈશું. વોટર જેકેટ આર હોઝ પાસિંગ થ્રુ ધોઝ પેસેજ મેડ ઇન ધ સિલિન્ડર બ્લોક and the cylinder head for the purpose of circulation of the water and coolant in the engine to keep the engine operation at its optimal temperature. વોટર જેકેટ એટલે કે સિલિન્ડર બ્લોક અને સિલિન્ડર હેડની અંદર પાણીના અથવા તો કુલન્ટને સર્ક્યુલેટ થવા માટેનો પેસેજ છે કે જે એન્જિનને તેના જે નિશ્ચિત ટેમ્પરેચર, જેનું ઓપ્ટિમલ ટેમ્પરેચર છે તો તે ઓપરેશન કરી શકે અને તે ટેમ્પરેચરને મેન્ટેન કરવા માટેનો જે પાથ અથવા તો જે જગ્યા અથવા તો જે પેસેજ આપવામાં આવ્યો છે તેને આપણે વોટર જેકેટ તરીકે ઓળખીએ છીએ. એટ ધ ટાઈમ ઇન્ટરવલ specified by manufacturer, the water passage or jacket should be serviced to remove any dirt or rust of the other particle plugging the water passage and restrict the water circulation in the engine and in turn causing the engine overheating. એટલે કે જ્યારે એન્જિન ઓવરહીટિંગ થતું હોય તો તે વખતે દરેક તેના જે નિશ્ચિત ટાઈમ ઇન્ટરવલ જે છે કે જે તેના મેન્યુફેક્ચરર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે તો આ ઇન્ટરવલ દરમિયાન વોટર પેસેજ અથવા તો તે વોટર જેકેટના જે પાથ જે છે તો તેની અંદર કોઈ પણ પ્રકારની રસ્ટ અથવા તો ડર્ટ રહી ગઈ હોય તો તેને દૂર કરવી જરૂરી બનતી હોય છે કે જે વોટરને ફ્લો થવા માટે, પાણી અથવા તો કુલન્ટના સર્ક્યુલેશનને અટકાવતું હોય. તો
જેને પરિણામે આવું જો ફ્લો પૂરતા પ્રમાણમાં ના થાય તો આવું થવાને પરિણામે જે એન્જિન છે તે ઓવરહીટિંગ કન્ડિશનની અંદર રન થતું હોય છે. એટલે આવું ના થાય તે માટે યોગ્ય ઇન્ટરવલ દરમિયાન આ જે પાર્ટિકલ્સ અંદર જે જમા થઈ ગયા હોય છે તો તેને દૂર કરવા બનતા હોય છે. એટલે તેનું સર્વિસિંગ જે છે તે કરવાનું થતું હોય છે. For servicing the water jacket, cooling system may be flushed at the time interval specified by the manufacturer. હવે જ્યારે કોઈ પણ મેન્યુફેક્ચરરના ટાઈમ ઇન્ટરવલ દરમિયાન જે આપણને નક્કી કરવામાં આવેલો છે તો તે વખતે આપણે વોટર કુલિંગ સિસ્ટમની જે વોટર જેકેટ છે જે આપણે હેડ અને બ્લોકની અંદર આપવામાં આવેલા હોય છે તો તેની અંદરથી કુલિંગ સિસ્ટમ જે છે તે પૂરેપૂરી ફ્લશિંગ કરી દેવી પડતી હોય છે. ફ્લશિંગ એન્ડ રિફિલિંગ ધ કુલિંગ સિસ્ટમ. હવે આપણે આગળ જોવા જઈએ છીએ કે કુલિંગ સિસ્ટમની અંદર કઈ રીતે પૂરેપૂરું ડ્રેન આઉટ કરવાનું અને ફરીથી તેને ફિલિંગ કરવાનું. તો સૌથી પહેલો પોઈન્ટ છે ડ્રેન ધ કુલન્ટ ફ્રોમ ધ રેડિએટર બાય ઓપનિંગ ધ પેટ કોક ઓર ડ્રેન કોક ઇન ધ બોટમ ટેન્ક. સૌથી પહેલા આપણે જ્યારે ફ્લશિંગ કરી રહ્યા હોઈએ છીએ તો તે વખતે જે લોઅર ટેન્ક છે ફ્યુલ રેડિએટરની તો તેની અંદર આપણને એક ડ્રેન કોક આપવામાં આવેલો હોય છે. તો આ ડ્રેન કોકને આપણે લૂઝ કરી દેવાનો, ઓપન કરી દેવાનો, એટલે ત્યાંથી જે કોઈ પણ કુલન્ટ સિસ્ટમની અંદર હશે તો તે બહારની તરફ આવી જશે. Also remove the coolant in the water jacket by opening the plug located in the lower part of the cooling system. ત્યારબાદ જે આપણે એન્જિનનો બ્લોક છે, સિલિન્ડર બ્લોક, તેની સાથે કનેક્શન કરવામાં આવેલું હોય છે આપણે વોટર પંપની મદદથી. તો આ જે પેસેજ જે છે તો એ પેસેજની અંદર જે કોઈ પણ આપણે જે કનેક્શન હોય તો તેને પણ આપણે ખોલી દેવાના કે જેથી સિલિન્ડર બ્લોકની અંદર જો કોઈ પણ પ્રકારનું વોટર કુલન્ટ અથવા વોટર કે કુલન્ટ રહી ગયેલું હોય તો તે પણ સાથોસાથ ડ્રેન આઉટ થઈ શકે. Before draining coolant from the system, ensure that engine is at the room temperature, otherwise hot coolant can be harmed seriously. હવે જ્યારે આપણે કુલન્ટને ડ્રેન આઉટ કરી રહ્યા હોઈએ છીએ તો તે વખતે એન્જિન જે છે તે આપણે નોર્મલ કન્ડિશન ઉપર હોય એટલે કે રૂમ ટેમ્પરેચર કન્ડિશન ઉપર હોવું જરૂરી બનતું હોય છે. નહીંતર શું થાય કે જ્યારે આપણે આવી રીતે કુલન્ટને ડ્રેન કરતા હોઈએ તો એ વખતે કુલન્ટ જે છે તે ગરમ હોય અને એ ગરમ કુલન્ટ જે છે તે ડાયરેક્ટલી આપણે જો એને કોન્ટેક્ટમાં રહેતા હોય તો તેનાથી એક અમુક અસર જે છે તેની નકારાત્મક અસર અથવા તો તે આપણને બોડીને પણ ડેમેજ કરવાની સંભાવનાઓ રહેતી હોય છે, એટલે કે દાઝી જઈએ કે એવી કોઈ સંભાવના રહેતી હોય છે. વોટર શુડ બી રન ફ્રોમ ધ ફિલ્ટર ઓપનિંગ while drain remain open and flush the system several times. એટલે કે જ્યારે આપણે વોટરનું સર્ક્યુલેશન કરી રહ્યા હોઈએ છીએ તો તે ફિલ્ટરના ઓપનિંગની તરફથી થતું હોય છે અને જ્યારે આપણે ડ્રેન કરતા હોઈએ તો તે તેના જે ખુલ્લો છેડો જે છે ત્યાંથી પણ આપણે તેને ફ્લશ કરી શકીએ છીએ અને આવું જે છે તે સિસ્ટમની અંદર વખતો વખત અમુક સમયના અંતર્વલ જે ટાઈમ ઇન્ટરવલ જે છે સમયગાળો જે છે તે વખતે કરવું પડતું હોય છે. લેટ ધ એન્જિન રનિંગ એટ ધ ટાઈમ ઓફ ફ્લશિંગ ધ સિસ્ટમ. અને એ વખતે એન્જિન જે છે તે ફ્લશિંગ સિસ્ટમ વખતે રન પણ કરતા હોઈએ છીએ. ફોર ધ ફ્લશિંગ ધ સિસ્ટમ use the hot water containing the grease dissolved agent. જ્યારે આપણે ફ્લશિંગ સિસ્ટમનો ઉપયોગ કરી રહ્યા હોઈએ છીએ તો તે વખતે ગ્રીસના ડિસોલ્વ એજન્ટ નહીં પાણીની સાથે ગરમ પાણીની સાથે ઉપયોગમાં લેવામાં આવે છે. The use of hard froster formation for the fur which may be removed with the aid of an acid free solvent. જ્યારે આપણે ફ્રોસ્ટર અથવા કોઈ પણ એવા હાર્ડ પાર્ટિકલ જમા થઈ ગયા હોય કે જેને આપણે રિમૂવ કરવું હોય તો તે વખતે આપણે એસિડ ફ્રી સોલ્વન્ટનો ઉપયોગ પણ કરવો પડતો હોય છે. The fur removing agents must not be aggressive to copper, brass or zinc and zinc material used in the cooling system. હવે જો કુલિંગ સિસ્ટમની અંદર જે આપણે ફિન્સ આપવામાં આવેલી હોય તે કોપર, બ્રાસ અથવા તો ઝિંક મટીરિયલની અંદર બનાવવામાં આવેલી હોય તો તે વખતે આ જે ફર રિમૂવિંગ એજન્ટ જે છે તેનો ઉપયોગ ટાળવો જોઈએ. Also flush the cooling system several times after application of the flush solvent. હવે ફ્લશ સોલ્વન્ટનો ઉપયોગ કર્યો હોય તો તેના ઉપયોગ પછી પણ
કુલિંગ સિસ્ટમને અમુક સમયગાળા દરમિયાન તેને ફ્લશ કરવી પડતી હોય છે. વોલ્યુમ ઓફ ધ કુલિંગ સિસ્ટમ મે બી ડિટરમાઇન્ડ બાય ધ રિફરિંગ ધ મેન્યુફેક્ચરર સર્વિસ મેન્યુઅલ. હવે કુલિંગ સિસ્ટમની અંદર જે કુલન્ટનું વોલ્યુમ કેટલું જે છે તે નક્કી કરવા માટે, તે જાણવા માટે આપણે જે તે વ્હીકલના સર્વિસ મેન્યુફેક્ચરરની સર્વિસ મેન્યુઅલનો આપણે આધાર રેફરન્સ લેવો પડતો હોય છે. ધ એન્ટ્રી ફ્રીજ ક્વોલિટી need for the protection desired is shown a chart that come with the antifreeze. હવે આપણે જે કુલન્ટની અંદર એન્ટીફ્રીજ સોલ્યુશન જે છે તે કેટલા પ્રમાણમાં એડ કરવું અથવા તો કેટલા પ્રમાણમાં તેનો રેશિયો જે છે તે મેન્ટેન કરવો, તો તે નક્કી કરવા માટે આપણને એન્ટીફ્રીજ સોલ્યુશન માટેનો એક ચાર્ટ આપવામાં આવેલો હોય છે અને તેની મદદથી આપણે તેની માત્રા જે છે તે નક્કી કરવાની હોય છે. ઓપન ધ બ્લીડર વાલ્વ and add the correct amount of the specified type of antifreeze followed by enough water to complete fill the system. ત્યારબાદ આપણે જે અપર ટેન્કનો જે બ્લીડર વાલ્વ જે છે તેને આપણે ઓપન કરવાનો રહેતો હોય છે અને ત્યાંથી એક ચોક્કસ માત્રાની અંદર એન્ટીફ્રીજ સોલ્યુશન સાથેના વોટરનો અથવા તો કુલન્ટને અંદર સિસ્ટમની અંદર ભરવામાં આવતો હોય છે અને આ રીતે આખી સિસ્ટમ જે વોટર કુલિંગ સિસ્ટમ જે છે તેને ફિલઅપ કરવાની રહેતી હોય છે. ધ કુલન્ટ રિકવરી રિઝર્વોયર શુડ બી ફિલ ટુ ધ લેવલ કોલ્ડ માર્ક વિથ ધ કરેક્ટ એન્ટીફ્રીજ મિક્સર. હવે આપણે જે રેડિએટરની સાથોસાથ જે કુલન્ટ માટેની જે ઓવરફ્લો ટેન્ક જે છે તો તેની અંદર આપણને બે લેવલ આપવામાં આવેલા હોય છે. એક જે છે તે કોલ્ડ લેવલ માટે અને એક જે છે તે ઓવરફ્લો માટેનું હોય છે કે જે અપર ટેન્કમાંથી અમુક લિમિટ કરતા જો કુલન્ટની માત્રા વધી જાય તો તે પોતે પાછું આ જે સાઈડમાં આપણે ઓવરફ્લો ટેન્ક લગાડેલી હોય છે તો તે ત્યાં દાખલ થઈ જાય છે અને જેવું લેવલ ડાઉન થઈ જાય તો તે ફરીથી પાછું રિવર્સ પ્રોસેસની અંદર ફરીથી પાછું કુલિંગ સિસ્ટમની અંદર દાખલ થાય છે. એટલે કે જે આ ઓવરફ્લો ટેન્ક જે છે તો તેની અંદર આપણને જ્યાં સુધી કોલ્ડ લેવલનો આઈડેન્ટિફિકેશન માર્ક ના આપવામાં આવ્યું હોય તો ત્યાં સુધી આ પ્રકારનું જે કુલન્ટ જે છે તે રિઝર્વોયરની અંદર પણ સાથોસાથ ભરવું જોઈએ. Final step of burping the cooling system should be performed to remove all the air pocket out of the cooling system to ensure the efficient of the cooling system. હવે બર્પિંગ સિસ્ટમ જે છે તેનો ઉપયોગ ત્યારબાદ તેનું ઓપરેશન જે છે તે છેલ્લે કરવામાં આવે છે કે જેથી આખી જે પૂરી કુલિંગ સિસ્ટમ છે તો તેની અંદર જો કોઈ પણ પ્રકારનો એર પાર્ટિકલ રહી ગયા હોય, એર આવી ગયું હોય તો તે બધા જ એર જે છે તે કુલિંગ સિસ્ટમની અંદરથી નીકળી જાય અને કુલિંગ સિસ્ટમ જે છે તે પોતાનું કામ યોગ્ય જે એફિશિયન્સી પ્રમાણે કરી શકે. Repeat the filler cap, replace the filler cap and don't tight the filler cap to lock position and run the engine for the several minutes and this will circulate water enough in the system and remove the air pocket from the opening at filler cap. Now tight the filler cap to lock position. ત્યારબાદ જો અમુક કિસ્સામાં આપણે ફિલર કેપ જે છે તે બરાબર ના હોય તો તેને રિપ્લેસ કરવી પડે હોય છે અને ત્યારબાદ રિપ્લેસ કર્યા બાદ એને આપણે જે ફિલિંગની માટેની જગ્યા છે તો ત્યાં તેને ફરીથી ફિટ કરવામાં આવે છે અને ફિટ પૂરેપૂરી કરવામાં આવતી નથી. કેમ? તો કે જ્યારે આપણે ફ્યુલ્સનું આપણે ફિલિંગ કર્યું તો તે વખતે અમુક પ્રમાણની અંદર એર પાર્ટિકલ્સ જે છે તે સિસ્ટમની અંદર દાખલ થયેલો હોય છે. તો આવા કિસ્સામાં આપણે એન્જિનને છે તે અમુક સમયગાળાની અમુક જે એનો ટાઈમ ઇન્ટરવલ હોય તો ત્યાં સુધી આપણે ચાલુ કરીએ તો એ વખતે જે સિસ્ટમ જે છે તે પોતે પોતાનું કામ જે છે તે શરૂ કરી દે છે. એટલે આ જે સર્ક્યુલેશન થશે તો તે વખતે જો કોઈ પણ એર પાર્ટિકલ અથવા તો એર બબલ જે રહી ગયા હોય તો તે સિસ્ટમની અંદરથી ડાયરેક્ટલી બહાર નીકળી જશે અને આ બહાર નીકળવા માટે આપણે જે ઉપર આપણે પ્રેશર કેપ આપવામાં આવેલો હોય છે અથવા તો ફિલર કેપ આપવામાં આવેલી હોય છે તો તે ત્યાંથી ડાયરેક્ટ એની અંદર વેન્ટ આપવામાં આવેલો હોય છે અને આ વેન્ટ થ્રુ તે એસ્કેપ થઈ જાય છે, સિસ્ટમમાંથી બહાર નીકળી જાય છે. એટલે જેવું તે બહાર નીકળી જાય ત્યારબાદ અમુક એનો જે ટાઈમ ઇન્ટરવલ પૂરો થઈ ગયા પછી આપણે ફિલર કેપને તેની લોક પોઝિશન ઉપર ટાઈટ કરી દેવી પડતી હોય છે.